બાળકો, આજે આપણે ધોરણ 4 પર્યાવરણ આસપાસ સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ 2 કાનથી કાન શીખીશું. પ્રશ્ન 1. તમારી આસપાસ ઘરમાં, ખેતરમાં, વાડીમાં જોવા મળતા પ્રાણીઓના એટલે કે પશુ, પંખી, જીવજંતુના નામ લખવાના છે. તો આપણી ઘરમાં, ખેતરમાં, વાડીમાં આસપાસ જોવા મળતા પ્રાણીઓના નામ: કીડી, મકોડા, માખી, ગરોળી, ઉંદર, બિલાડી, કૂતરો, ગાય, ચકલી, કાગડો, કબૂતર, પોપટ, ભેંસ, કરોળિયો, બકરી, કાબર, સાબર, હરણ, નીલગાય, કાળિયાર વગેરે જેવા પ્રાણીઓ પણ જોવા મળે છે. પ્રશ્ન 2. તમારી આસપાસ જોવા ન મળતા હોય તેવા પ્રાણીઓના નામ લખો. તો આપણી આસપાસ જોવા ન મળતા એવા પ્રાણીઓ જંગલી પ્રાણીઓ હોય: વાઘ, ચિત્તો, હાથી, હંસ, જીરાફ, ઝીબ્રા, ગેંડો, યાક, રીંછ, સુરખાબ, શાહમૃગ, ડોલ્ફિન, મગર, અજગર, સાબર, શિયાળ વગેરે પ્રાણીઓ આપણી આસપાસ જોવા મળતા નથી. પ્રશ્ન 3. તમે જે પ્રાણીઓના નામ આગળ લખ્યા છે તેને નીચે મુજબ વર્ગીકરણ કરો. હવે આપણે જે પ્રાણીઓના નામ આગળ લખ્યા હતા પહેલા પ્રશ્નમાં, એનું વર્ગીકરણ કરવાનું છે. કાન દેખાતા હોય તેવા પ્રાણીના નામ અહીંયા લખવાના. કાન ન દેખાતા હોય તેવા પ્રાણીના નામ. ચામડી ઉપર વાળ હોય તેના નામ. ચામડી ઉપર પીંછા હોય એટલે કે પંખીના નામ. દૂધ આપતા હોય, માથે શિંગડા હોય તેના નામ. તો કાન દેખાતા હોય એવા પ્રાણીના નામ: ઉંદર, બિલાડી, કૂતરો, ગાય, ભેંસ, બકરી, સાબર. કાન ન દેખાતા હોય: કીડી, મકોડા, માખી, ગરોળી, ચકલી, કાગડો, કબૂતર, પોપટ, કાબર. ચામડી ઉપર વાળ હોય એટલે કે રૂંવાટી હોય: ઉંદર, બિલાડી, કૂતરો, ગાય, ભેંસ, બકરી, સાબર, હરણ. અને ચામડી ઉપર પીંછા હોય એટલે કે પંખી: ચકલી, કાગડો, કબૂતર, પોપટ, કાબર. દૂધ આપતા હોય તેવા પ્રાણી તો ગાય, ભેંસ, બકરી. માથે શિંગડા હોય તો ગાયની માથે શિંગડા હોય, ભેંસ, બકરી, સાબર વગેરેને શિંગડા હોય છે. પ્રશ્ન 4. તમારી આસપાસ જે પ્રાણીઓ રહે છે તેમાંથી કયા પ્રાણીઓ બચ્ચાને જન્મ આપે છે અને કયા પ્રાણીઓ ઈંડા મૂકે છે તે પ્રાણીઓના નામ નીચેના કોષ્ટકમાં લખો. આપણી આસપાસ છે એમાંથી કયા પ્રાણીઓ બચ્ચાને જન્મ આપે છે? તો કે જેને કાન છે, આંચળવાળા પ્રાણીઓ છે તે બચ્ચાને જન્મ આપે છે. જેમાં ઉંદર, સસલું, બિલાડી, કૂતરો, બકરી, ઘેટું, ગાય, ભેંસ, નોળિયો, ઘોડો, ઊંટ વગેરેનો સમાવેશ થાય છે. અને ઈંડા મૂકે છે તો જેને મીંડા હોય તે ઈંડા મૂકે છે. તો પક્ષીઓ, જીવજંતુઓને કાનની બદલે મીંડા હોય છે. જેમાં ચકલી, પોપટ, કબૂતર, કોયલ, માછલી, કાચબો, દેડકો, કાચિંડો, ગરોળી, ઢેલ, કાબર વગેરેનો સમાવેશ થાય છે. પ્રશ્ન 5. પ્રાણીઓના નામની સાથે તેમના ખોરાકની જોડી બનાવો અને તેનું એક વાક્ય બનાવો. અહીંયા આપણને ઉદાહરણ આપ્યું છે વાઘ તો માંસ. એનું વાક્ય બનાવવાનું છે: વાઘ માંસ ખાય છે. અથવા તો વાઘનો ખોરાક માંસ છે. તો અહીંયા પ્રાણી આપેલા છે અને અહીંયા એનો ખોરાક છે. તો દીપડો તો માંસ, ગાય તો ઘાસ, કાબર તો અનાજ, બગલો તો માછલી, મધમાખી ફૂલોનો રસ. હવે જવાબ આપેલા છે તે ઉપરથી વાક્ય બનાવવાના છે. તો દીપડો માંસ ખાય છે, ગાય ઘાસ ખાય છે, કાબર અનાજ ખાય છે, બગલો માછલી ખાય છે, મધમાખી ફૂલોનો રસ ચૂસે છે. પ્રશ્ન 6. ઉદાહરણ પ્રમાણે સાચા જવાબ ફરતે વર્તુળ કરો. પહેલું છે દૂધ આપનાર પ્રાણી. તો એ લોકોએ આપણને વર્તુળ કરીને આપેલું છે ભેંસ, બકરી, ગાય વગેરે દૂધ આપે છે. બીજું છે શિંગડાવાળા પ્રાણી. તો ભેંસ, બળદ, સાબર ને શિંગડા હોય છે. ત્રીજું છે ઝાડ પર ચડતા પ્રાણી. તો વાંદરો, અજગર, ખિસકોલી ઝાડ પર ચડી શકે છે. એમાં દીપડાનો પણ સમાવેશ આવે. દીપડો પણ ઝાડ પર ચડી શકે. ચોથું છે માંસાહારી પ્રાણી. તો દીપડો, મગર, શિયાળ વગેરે માંસાહારી પ્રાણી છે. શાકાહારી પ્રાણી એટલે કે ઘાસ ખાતા હોય એવા પ્રાણી. તો ભેંસ, ગાય, હાથી વગેરે શાકાહારી પ્રાણી છે. ભાર ખેંચતા પ્રાણી. તો છઠ્ઠું છે જેમાં બળદ, ઊંટ, ગધેડું, ઘોડો વગેરે ભાર ખેંચતા પ્રાણી છે. તો એની ઉપર આપણે વર્તુળ કરીશું. પ્રશ્ન 7.
નીચે આપેલા કોષ્ટકમાંથી પ્રાણીઓના નામ શોધીને તેના ફરતે વર્તુળ કરો અને નીચે તેમના નામ લખો. તો જો અહીંયા તમને પ્રાણીઓના નામ આમાંથી શોધવાના છે, પ્રાણી પક્ષીના નામ. તો કાગડો, શિયાળ વગેરે ઉપર રાઉન્ડ કરી અને તમારે અહીંયા લખવાના છે. તો કાગડો, શિયાળ, બકરી, કાબર, કોયલ, વાઘ, સિંહ, ગાય, હરણ, બુલબુલ, કબૂતર, અજગર વગેરે આમાંથી નામ શોધીને અહીંયા લખવાના છે. પ્રશ્ન 8. વિચારો અને લખો. પહેલું છે, તેને ચાંચ છે તે મારી મુઠ્ઠી કરતાં નાનું છે અને ઘર આંગણે દાણા ચણવા આવે છે. તો ચકલી. બીજું છે, તે ખેડૂતનો સાથી છે, તે હળ ખેંચે છે. તો કોણ હશે? બળદ. ત્રીજું છે, તે જંગલમાં રહે છે પણ જંગલનો રાજા નથી. એક ઝાડ પરથી બીજા ઝાડ પર કૂદી શકે છે. વાંદરો. ચોથું છે, તે રાત્રે જ દેખાય છે, તેની આંખો માણસ જેવી દેખાય છે. તો ઘુવડ. પાંચમું છે, તે જમીન અને પાણી બંનેમાં રહે છે, તેનું કદ સૂતેલા માણસ જેવડું હોય છે. તો મગર. પ્રશ્ન 9. નીચેના પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન છે, તમારા ઘરે દૂધ ક્યાંથી આવે છે? તો તમે કહેશો કે ભાઈ દૂધવાળા ભાઈ દૂધ આપવા આવે છે. કોઈક કહેશે કે ભાઈ દૂધની કોથળી લઈએ છીએ. કોઈક કહેશે કે અમારા ઘરે જ ગાય કે ભેંસ છે. તો જે જવાબ આવે તે તમારે અહીં લખવાનો છે. બીજો પ્રશ્ન છે, સામાન્ય રીતે કયા કયા પ્રાણીઓનું દૂધ આપણે વાપરતા હોઈએ છીએ? તો ગાય, ભેંસ, બકરી વગેરે પ્રાણીઓનું દૂધ આપણે વાપરતા હોઈએ છીએ. ત્રીજો સવાલ છે, તમે કયા પક્ષીના પીછાનો ઉપયોગ સુશોભન માટે કરશો? કઈ રીતે? તો આપણે મોરના પીછાનો ઉપયોગ સુશોભન માટે કરીશું. તો કૃષ્ણ ભગવાનના મુગટમાં વીંઝણો બનાવવા, મંદિરમાં રાખવા મોરના પીછાનો ઉપયોગ કરીએ. ચોથો પ્રશ્ન છે, જૂના સમયમાં ગાય કે ભેંસના છાણનો ઉપયોગ ઘરમાં કઈ રીતે થતો હતો? તો ઘરને છાણથી લીપે અથવા તો ગાર કરતા અને ચૂલો બનાવતા. ગારને માટીને મિક્સ કરીને ઘરમાં ગાર કરતા છાણને. જો પ્રશ્ન 5મો છે, જો તમને પક્ષી જેવી પાંખો મળે તો તમે શું કરશો? આખો દિવસ વન, વાડી, બગીચે ભમ્યા કરીએ. ખરું ને?